ચાલો તો હવે ઘરની સાફ સફાઈનું કામ ચાલુ કર્યું તો ચૂનાના પોપડા ઉખાડવા માંડ્યા તો પલક પણ કામ કરાવવા લાગી છે અને મેં તો લીધો છે ખરપિયો હાથમાં કેમ કે મને કાચ કાગળ ફાવતો નથી એટલે ખરપિયા વચ્ચે ઉખાડું છું ચૂનાના પોપડા અને પલકને કાચ કાગળ ફાવે છે એટલે એને લીધો કાચ કાગળ તો નવો ચૂનો કરવાનો છે એટલા માટે આ પોપડા તો જૂના ઉખાડવા જ પડે તો ઓસરીમાં મેં ઉખાડી લીધો છે ચૂનો તો તમે જુઓ ઓસરીમાં ઉખાડી લીધો છે અને આ ઝીણી મોટી વસ્તુ બધી રસોડામાં મૂકી છે અને હવે ઘરમાં અંશ અને પલક બંને કામ કરવા લાગ્યા એટલે મારે તો હવે ફટાફટ કામ થઈ જવાનું છે બે આવી ગયા છે કામ કરવા માટે તો હવે અંશે લીધા ચશ્મા કેમ કે ઉખાડે છે એટલે આંખમાં ચૂનો પડે ને એ માટે એને ચશ્મા પહેરી લીધા અને પલકે જો વાળ ખરાબ થઈ ગયા પછી હવે રહી રહીને માથે બાંધ્યું એના પપ્પા પણ આવી ગયા છે હવે તો જો એનામાં જેટલું બળ હોય એટલું ઘણું દઈ દઈને પલક અંશને ઉખાડવા મળે છે હવે એના પપ્પાએ પાછું બાંધી મોઢે રહી રહીને મોઢે બાંધ્યા અને જ્યાં અમે મોઢે બાંધી લીધું એના પપ્પાએ અને જ્યાં અમે ન પહોંચાડા ને ત્યાં હવે એના પપ્પાને કામ કરવાનું અમારેથી ન થાય એમને કરવાનું તો તમે જુઓ નીચે કેટલો બધો ચૂનો ખરેલો છે આ બધો ચૂનો અમે ઉખાડ્યો જૂનો પોપડા પડી ગયેલા હતા એ અને આ કેટલો ચૂનો આ જૂનો ચૂનો 10 વર્ષ થયા છે ચૂનો કર્યો એ અમારા લગ્ન થયા ને એ વખતે કર્યો હશે તો તમે જુઓ બધે ઘરમાં ને ઓસરીમાં બધે ચૂનો ઉખાડી નાખ્યો ને એક બકડિયું ભરાણું છે જુઓ આટલો ચૂનો નીકળો અને હવે ધૂળઝાડાનું કામ ચાલુ મેં કરી લીધું છે તો ઘરમાં ઉપર ચડી ગઈ ટેબલ માથે અને હવે જો ધૂળઝાડા પાડવાનું કામ મેં કર્યું ચાલુ હવે ઓસરીનું કામ લીધું છે તો જો ઓસરીમાં ધૂળઝાડા પાડું છું અને નીચે જો ચૂનો તો મેં લઈ લીધો તો આટલામાં તો રહી ગયો છે એટલો એક બકડી ભરાતા અને જો બારે મારા સાસુ વાસણ ઉટકવા માંડ્યા છે વાસણ બધા એમને જ ઉટક્યા છે અને આ ગોળામાં ચૂનો પલાળ્યો છે અને મુહૂર્ત કર્યું અંશે અને પલકે જો પલક તો ચડી ગઈ છે ટેબલ માથે અને ચૂનો લગાવવા માંડી છે આવડતું કાંઈ નથી પણ તો તમે જુઓ પીછી નથી હરખી પકડતા આવડતું અને પછી હવે મેં ચૂનો લગાવવાનું કામ કર્યું ચાલુ નીચે ચૂનો મેં લગાડ્યો અને ઉપરના ભાગમાં ટેબલ ઉપર ચડીને એના પપ્પાએ લગાડ્યો એટલે આમાં વધારે ભાગ તો મેં અને એના પપ્પાએ જ ચૂનાનું કામ કર્યું છે તો જો હવે નીચે બધે ચૂનો આ પોપડા ઉખાડા છે એટલે તો બહુ મહેનત પડી 2 દાન દેવો પડ્યો ચૂનો ત્યારે વ્યવસ્થિત થયું તો તમે જુઓ આ રીતનું કંઈક ચૂનો લગાવ્યા પછીનું થઈ ગયું રેડી પીળો કલર કર્યો અને કલર કામ પૂરું અને હવે અમે બારણાની સફાઈ કરવાનું કામ ચાલુ કર્યું તો બારણાની સફાઈ કરી તો જો ચૂનાના છાંટા ઉડ્યા હોય એટલે તો ઘસીને બારણા ધોવા પડે અને હવે છેલ્લું કામ રહી ગયું છે મારું આ લાદી ધોવાનું કામ પૂરું કરવું એટલે મારું સાફ સફાઈનું કામ પૂરું તો ચાલો મળીએ બીજા વિડીયોમાં આવજો બાય બાય.